ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું અરુઝ કિચનમાં. આજે આપણે બનાવશું મસાલા રોટલો. મસાલા રોટલો બનાવવા માટે આપણે આ 2 કપ લોટ લીધો છે, જે જુવાર બાજરીનો મિક્સ છે. 1 કપ બાજરાનો અને 1 કપ જુવારનો લોટ. તો ઘણાને એવું હોય છે કે બાજરો ગરમ પડતો હોય, ઘણા ખાલી બાજરો ન ખાઈ શકતા હોય એમ, તો આ રીતે આપણે મિક્સ ખાઈ તો સારું રહે એમ ખાવામાં. તો આપણે 2 કપ લોટ લીધો છે. લસણ અને આદુ મરચાં વાટેલા આપણે લીધા છે, 2 લીલા મરચાં, થોડુંક આદુ અને થોડુંક લસણની કળિયું. ઘી લીધું છે આપણે રોટલામાં લગાવવા માટે. લીલા ધાણા થોડાક લીધા છે. થોડીક આપણે હળદર લીધી છે, 1/2 ચમચી જેટલી, અને 2 નાની ચમચી આપણે આ લાલ મરચું લીધું છે. 1 ચમચી ધાણા જીરું લીધું છે, અને મીઠું જોશે આપણે સ્વાદ પ્રમાણે, અને પાણી જોશે. તો હવે આપણે રોટલો બનાવી લેશું. પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈએ હું, એટલે તવી આપણી ગરમ થઈ જાય એમ. તો ગરમ થાય એટલે આપણે એને ધીમો કરી દે હું. તો આપણે આ કાથરોટ લીધી છે, એમાં આપણે પહેલાં મસાલા બધા નાખી દે હું, આદુ મરચાં ને લસણ ને હળદર, ધાણા જીરું ને લાલ મરચું. આ કાશ્મીરી મરચું છે એટલે તીખું બહુ નથી હોતું, અને મીઠું. તો આટલો આપણે 2 કપ છે, તો મીઠું આપણે એ પ્રમાણે નાખવાનું એમ. આ રીતે આટલું, 1/2 ચમચી જેટલું આપણે આમાં મીઠું નાખ્યું છે, અને લીલા ધાણા નાખી દઉં. હવે આમાં આપણે થોડુંક પહેલાં પાણી નાખશું, ગેસ આપણે ધીમો કરી દઉં. તો પહેલાં આપણે થોડુંક પાણી નાખશું એટલે આ મીઠું આપણે ઓગળી જાય એમ. આ રીતે બધા મસાલા આ રીતે આપણે મિક્સ કરી લઉં. હવે આમાં આપણે લોટને ચારી લઉં બધો. બધો લોટ આપણે આમાં ચારી લઉં. તો લોટ બધો આપણે આમાં ચારી લીધો છે. હવે આપણે આને મિક્સ કરી લઉં હાથથી, જે રીતે આપણે રોટલાનો લોટ કરીએ એ રીતે એમ. પહેલાં બધું મિક્સ કરીને પછી જ આપણે પાણી નાખવાનું એમ, જોઈએ પ્રમાણે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જા હું ને લોટને મિક્સ કરી લઉં. એકદમ મસ્ત સુગંધ આવે છે મસાલાની. તો જે આપણે આમાં બીજું પાણી લઈ લઉં. આ રીતે આપણે બધો લોટ ભેગો કરી લેવાનો.
હવે આપણે આમાંથી જે રીતનો રોટલો બનાવવો હોય એટલો થોડોક લઈ લેવાનો અને આપણે મહારી લેવાનો અને રાખી દેવું. તો આને આપણે થોડું થોડું પાણી હાથમાં લઈ અને આ રીતે આપણે મહારી લેવું કે જેમ રોટલો આપણે મહારીએ એમ સારો થાય એમ. આ રીતે અમારે અહીંયા તો એમ કે સાત પાણીએ રોટલો જેમ આપણે કરીએ ને સાત વાર પાણી લઈને મહરવાનો રોટલો એટલે એની મીઠાશ એકદમ સરસ આવે. એ મારે કાઠિયાવાડમાં એ કહેવત છે, એક પાણીની દાળ ને હાથ પાણીનો રોટલો. એક જ પાણી એ બફાયેલી દાળ હોય એનો સ્વાદ અલગ જ હશે તમે ઉપરથી નાખો એના કરતાં એમ. તો આ રીતે આપણે મહારી લેવું. પહેલાં થોડો કઠણ રાખવાનો એટલે આપણે પાણી લઈને મહારીને એટલે એ ઢીલો ન થાય એમ. આ રીતે એને મહરવાનો હથેળીનો આ ભાગનો વજન દઈને એમ આ રીતે. હવે આપણામાંથી બનાવી લઉં રોટલો. જે સાઈઝનો તમારે બનાવવો હોય એ રીતનો આપણે લૂવો લેવાનો એમ. સીજ પાણીવાળો હાથ કરી અને આ રીતે પહેલાં એકદમ ગોળ કરી લેવાનું આ રીતે, પછી હથેરીની મદદથી આ રીતે કરો. આ જ ભાગ આપણે વાપરવાનો આ રીતે, પછી આ રીતે બે અંગૂઠા અને આ ભાગને અંગૂઠો આ રીતે આપણે આ રીતે થોડુંક કરી લેવાનું. હવે એને આપણે ટીપી લેવું. તો જુવાર બાજરાનો રોટલો એકદમ આસાનીથી થઈ જાય. ખાલી બાજરાનો હોય તો હજી તમારે થોડી તકલીફ આવે એમ ટીપવામાં, પણ જુવાર બાજરીનો એકદમ સરસ ઇઝીથી થઈ જાય છે એમ. પછી આ રીતે આપણે હથેરીની મદદથી આ રીતે આપણે એને ટીપી લેવાનું. જેવો જાડો પાતળો કરવો હોય એ રીતે તમે કરી શકો એમ. ઘણાને થોડો જાડો રોટલો ભાવતો હોય, ઘણાને પાતળો ભાવતો હોય, તો એ પ્રમાણે તમે બનાવી શકો એમ આ રીતનો. આપણે આ રીતે મીડિયમ રાખીશું, બહુ જાડો નહીં ને બહુ પાતળો નહીં. તો હવે આને આપણે આમાં મૂકી દઉં શેકવા માટે. નોર્મલી મારા ઘરમાં તાવડીમાં જ રોટલો બનતો હોય, પણ તાવડી બધા પાસે નથી હોતી એટલે આમાં બનાવું છું એમ. તો પહેલાં એક સાઈડ એને પાકવા દે હું આપણે. થોડોક પાકી જાય પછી ફેરવી લઉં. હવે આને આપણે ફેરવી લઉં. આ રીતે એક બાજુ થોડોક ચડી જાય એટલે હવે બીજી બાજુ આપણે એને પાકવા દઉં. બીજી સાઈડ એકદમ સરસ પાકી જાય પછી ફેરવી લઉં. હવે આપણે આને ફેરવીને જોઈ લઉં. આ રીતે આપણે ચડી જાય એટલે એને બીજી બાજુ આપણે ફેરવી લઉં. હવે એ બાજુ ચડવા દઉં આપણે એને. રોટલો આપણો બે બાજુ સરસ પાકી ગયો છે આ રીતે. તો આને આપણે હવે ઉતારી લઉં અને એમાં આપણે ઘી લગાવી દઉં.
આ રીતે. અને બીજો રોટલો આપણે તાવડીમાં કરશું. તો તાવડી આપણે ગરમ કરવા રાખી છે, આને આપણે બંધ કરી દેવું. તો બીજો રોટલો આપણે આમાં કરશું. તો પહેલાં આપણે મહરી લેવું રોટલો, એ જેમ આપણે ઓલો રોટલો મહર્યો હતો એમ જ આને આપણે મહરી લેવું. આપણે બીજો રોટલો આ રીતે બનાવી લીધો છે, હવે એને આપણે તાવડીમાં રાખશું. તો તાવડી એકદમ ગરમ થઈ જવી જોઈએ. તો એક સાઈડ નીચે પાકી જાય પછી આપણે એને ફેરવી લેવું. આને આપણે હવે ફેરવી લેવું રોટલો, બધી બાજુથી આ રીતે તાવીથો ફેરવીને જોઈ લેવાનું. આ રીતે હવે આપણે બીજી બાજુ એકદમ ચડી જવા દેવું. હવે આપણે આને ફેરવી લેવું. આ રીતે એકદમ બધી બાજુ પાકી જવું જોઈએ. હવે બીજી બાજુ આપણે પૂરેપૂરો પાકવા દેવું. આપણે એકદમ સરસ પાકી ગયો છે, તો આને આપણે હવે ઉતારી લેવું. તાવડીમાં એકદમ રોટલો મસ્ત બને છે આ રીતનો. તો આને આપણે ઘી લગાવી દેવું. પહેલાં રોટલો આપણે નાખી દઈશું. એટલે આપણે બે કપ લોટ લીધો તો એમાંથી આપણે ચાર રોટલા થાય એમ. તો બધાય આપણે આ રીતે બનાવી લેવું. અને આપણે ઘી લગાવી દેવું. તો આને બે સાઈડ આપણે ચોપડશું અંદર. આ રીતે આપણે અંદર આપણે ઘી લગાવશું. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે આ રીતનો. આ રોટલો હોય એને દહીં હોય એટલે કાંઈ ન જોઈએ આપણે, અને દૂધ હોય તો હાલે દૂધને રોટલો. આને આપણે ચોપડી લેવું એકદમ સરસથી. આ બધા રોટલા આપણે એ રીતે બનાવી લેવું. આ આપણે ચારેય રોટલા બનાવી લીધા છે. આપણે બે કપમાંથી ચાર રોટલા બન્યા છે, એટલે આપણે ત્રણ જણા હોય તો આરામથી થઈ જાય એમ, અને બે જણા જેવો આપણે ખાવાવાળા હોય એ પ્રમાણે એમ. તો આપણે ચાર થાય છે એમાં એમ. તો આપણે બધાય બનાવી લીધા છે. ત્રણ આપણે તાવડીમાં બનાવ્યા અને એક આપણે તવી ઉપર બનાવ્યો છે. તૈયાર છે આપણો મસાલા રોટલો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો આ મસાલા રોટલો.